આજે મારા પપ્પાનું ઘૂંટણનું ઓપરેશન કરાયું છે મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં. મારા પપ્પાને 5 વર્ષથી દુખાવો રહેતો હતો. વિરલભાઈને અમે બતાવવા આવ્યા હતા. વિરલ સરે ઓપરેશનનું સજેસ્ટ કર્યું અને ગઈકાલે ઓપરેશન થયું. આજે મારા પપ્પા સીડી ચડી શકે છે, ચાલી શકે છે સરસ, અને કોઈ પણ જાતનો દુખાવો પણ નથી અમને. વિરલ સરનો ખૂબ ખૂબ આભાર. વિરલ સરની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર, સ્પેશિયલી પિયુષભાઈ. ઘૂંટણમાંથી પગ વાળો